आय नमो आयरियाण नमो वत्सायाण नमो वत्सायाण नमो लोए सव साहुणम नमो लोए सव साहुणम ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सव पावप्पणासनो सव पावप्पणासनो मंगलानंच सव्वे सिं मंगलानंच सव्वे सिं परमं हवे मंगलम परमं हवे मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमान महाविदे क्षेत्र में विचरता वर्तमान महाविदे क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु विद्राक शासन देव देवियों ने विद्राक शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आप क्षेत्रना रक्षक देवी देवताओं ने आप क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने आपका ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम सत्य आपो सत्य आपो सत्य आपो परम सत्य आपो सत्य आपो सत्य आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 हे अंतर्यामी परमात्मा हे अंतर्यामी परमात्मा हमेशो आपने अभेद भावे हमेशो आपने अभेद भावे अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अत्यंत भक्ति पूर्वक नमस्कार करी प्रार्थना करिए छे के प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो अने सहायक संजोगो प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त मन वचन काया थी प्राप्त मन वचन काया थी आ
जगत ना कोई पण जीव ने आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख ना हो ना हो ना हो किंचित मात्र पण दुख ना हो ना हो ना हो जय सच्चिदानंद जय सच्चिदानंद। सर्वे महात्माओं ने मुमुक्षुओं जिज्ञासुओं ने मारा नमस्कार। जय सच्चिदानंद। बस आज ना गुरु पूर्णिमा ना पावन पर्व निमित्ते अपने बधा सौ आत्मा ने आत्मानी शक्ति ने आत्माना अस्तित्व ने आत्माना ज्ञान दर्शन चारित्र ने गुरु मानी अने प्रकृति द्वारा साधन रूपे काम लई अने प्रतिष्ठित आत्मा द्वारा शिष्य रूपे निश्चय कराई तमाम प्रकारना अग्नोनो अज्ञाननो नाश कराई અને આપણે જ આપણા સ્વરૂપની અનુભૂતિ કરીએ કે જે આપણા માટે ગુરુ છે। પ્રકૃતિ સાધન છે, પ્રતિષ્ઠિત આત્મા શિષ્ય છે અને પરમાત્મા એ ગુરુ છે અને એ પરમાત્માની અનુભૂતિ એ આપણું લક્ષ્ય છે અને એ લક્ષ્ય પહોંચાડવાનો માર્ગ બતાવનાર એ આધ્યાત્મ વિજ્ઞાની એ માર્ગદર્શક છે, એ ગાઈડ છે અને આપણે બધાએ જે આપણા બધાનું ડેસ્ટિનેશન એક જ છે પોતાના સ્વ સ્વરૂપની અનુભૂતિ અને એ અનુભૂતિમાં બાધક છે આ જગતનું સનાતન સત્ય ન સમજાવવું તે અને સનાતન સત્ય છે કુદરત કુદરતી કાનૂન અને કુદરતી રચના આ ન સમજાવવાથી ન ઉપયોગ કરવાથી ન અનુભવ કરવાથી અજ્ઞાનનો નાશ થતો નથી અને આપણે વિજ્ઞાનને યથાર્થ રીતે સમજી કે અનુભવી શકતા નથી અને એને કારણે સ્વ સ્વરૂપ અનુભવમાં નથી આવતું। તો આવો ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે આપણા જ સ્વ સ્વરૂપને ગુરુ માની અને પ્રતિષ્ઠિત આત્માને શિષ્ય માની સાધન તરીકે તો પ્રકૃતિ કુદરતે આપેલી છે અને એ સાધનની અને પરમાત્માની હાજરીમાં આપણે બધા એવો પુરુષાર્થ કરીએ કે ધીરે ધીરે દિવસે દિવસે આપણી દ્રષ્ટિમાંથી મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શન દિવસે દિવસે ઘટતું જાય, અનુભવનું જ્ઞાન વર્ધમાન થતું જાય અને એક દિવસ કેવળ દર્શનને પામીએ જેને કારણે કેવળ જ્ઞાનનું બીજ પડે અને નેક્સ્ટ બર્થમાં કેવળ જ્ઞાન પામી અને મોક્ષે જઈએ એ જ ગુરુ પૂર્ણિમા દિવસે આપણા બધા માટે એક સાર્થક એક અનેરો અને અનુપમ પર્વ બની રહે। સામાન્ય રીતે સાયન્ટિસ્ટો માટે તો પ્રત્યેક દિવસ અને પ્રત્યેક સમય જ ગુરુ પૂર્ણિમા છે કારણ કે જે દિવસથી આપણને મન વચન કાયા અને તેની અવસ્થા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી પૂરી સૃષ્ટિનું મહત્વ જ્યારથી શૂન્ય સમજાવવા માંડ્યું ત્યારથી જ આપણી ગુરુ પૂર્ણિમા શરૂ થઈ ગઈ કારણ કે જગત શૂન્ય સમજાશે ત્યારે જ આત્મા પૂર્ણ છે એની અનુભૂતિ થશે। એટલે આપણા માટે જેટલા ઉપયોગ દ્વારા
રિલેટિવ સત્યને શૂન્ય સમજતા થઈશું, અનુભવતા થઈશું, ઉપયોગ કરતા થઈશું, એ જ આપણી સાચી ગુરુ પૂર્ણિમા છે. અને વિશ્વની અંદર ગુરુ પૂર્ણિમાનું તો મહત્વ છે, કારણ કે આખું જગત ગુરુ શિષ્યના સંબંધો ઉપર ચાલે છે. હા, મેસેજ કેમ ટાઈપ થતો નથી? હા, કે અનાદિકાળથી આપણે બધા ગુરુ શિષ્યના સંબંધોથી તો બંધાયેલા હતા. આધ્યાત્મ વિજ્ઞાન દ્વારા આપણે ઔદ્યોગિક ગુરુ શિષ્યના સંબંધો સમાપ્ત થઈ ગયા અને આધ્યાત્મિક ગુરુ શિષ્યના સંબંધો રહ્યા. આધ્યાત્મિક ગુરુ શિષ્ય એટલે આત્મા જ ગુરુ, પ્રતિષ્ઠિત આત્મા શિષ્ય છે અને પ્રકૃતિ સાધન છે. આ આપણા આધ્યાત્મ ગુરુ શિષ્યના સંબંધો. અહીંયા આગળ ગુરુ એ વ્યક્તિ તરીકે નથી, ગુરુ એ પરમાત્મા તરીકે છે અને શિષ્ય એ પ્રકૃતિ તરીકે નથી, શિષ્ય એ પ્રતિષ્ઠિત આત્મા છે જેની પાસે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન છે, જેના ઉપયોગ થકી તે અજ્ઞાન નાશ કરી આધ્યાત્મિક ડેવલપ અને એક દિવસ પોતે ધીરે ધીરે સ્વ સ્વરૂપ તરફ આગળ વધે છે અને એક દિવસ એ જ પુરુષાર્થ દ્વારા પોતે સંપૂર્ણ આત્માની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. આવો અદ્ભુત અવસર આપણને બધાને સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન દ્વારા પ્રાપ્ત થયો છે. આપણે બધા એનો ઉપયોગ પણ કરી રહ્યા છીએ અને ઉપયોગ કરીને અનુભવ પણ કરી રહ્યા છીએ અને એ અનુભવને આપણે અન્ય વ્યક્તિઓને વહેંચી પણ રહ્યા છીએ. મને તો સંપૂર્ણ ખાતરી છે કે જે મિશન અનાદિકાળથી ગુપ્ત હતું, જે મિશન અનેક જ્ઞાનીઓનું હતું, જે મિશન અને આયોજન કુદરતનું જ છે અને કુદરતના આયોજનમાં આપણે બધા નિમિત્ત બન્યા છીએ. કુદરતનું આયોજન એ જ હતું કે જે અજ્ઞાન થકી બંધાયેલા કર્મ થકી પ્રાપ્ત થયેલું શરીર, શરીરના સંજોગો, સત્તા સંપત્તિ સંબંધ અને સાધનો અને દેખીતું વિશ્વ, એ બધું જ કુદરતી રચના છે, હતું અને રહેશે. પણ અજ્ઞાનતાને કારણે, સામાજિક અને ધાર્મિક માન્યતાઓને કારણે આપણે વાસ્તવિકતા સમજી શક્યા નતા અને જેને કારણે કુદરતને એ બાબતનો અફસોસ હતો કે કોઈક તો જ્ઞાની પાકવા જોઈએ કે આ જગતનું સનાતન સત્ય બતાવે. તમે આત્મા છો, તમે અનંત શક્તિ વાળા છો, તમે અવિનાશી છો, એમાં કુદરતને કઈ વાંધો નથી. પણ કુદરત કહેશે, જે તમારું નથી, જે તમે નથી, એને શું કામ તમારું અને તમે માનો છો? જે તમે કરતા નથી, એને તમે શું કામ કરતા માનો છો? જે ક્રિયા શરીર કરે છે, મન વચન કાયા કરે છે, એ હું કરું છું કેમ માનો છો? જે સુખ દુઃખની અવસ્થા અને ભોગવટો શરીર ભોગવે છે, એને હું ભોગવું છું કેમ માનો છો? અને સત્તા સંપત્તિ સંબંધ અને સાધન કુદરત શરીરને આપે છે, એને મારા છે એવું કેમ માનો છો? બસ આ જ અજ્ઞાન અનાદિકાળનું જેમને સતાવતું હતું અને એ આજે આધ્યાત્મ વિજ્ઞાન દ્વારા જગત સમક્ષ ખુલ્લું થયું અને જગત સમક્ષ સ્પષ્ટ થયું કે આ વિશ્વ એ છ તત્વોનું બનેલું છે. મન વચન કાયા પણ છ તત્વના જ બનેલા છે. કુદરત પણ કુદરતી કાનૂનથી ચાલે છે, મન વચન કાયા પણ કુદરતી કાનૂનથી ચાલે છે અને કુદરત અને કુદરતી કાનૂનથી બનેલી બધી અવસ્થાઓને કુદરતી રચના કહેવાય. એમ શરીર એ પણ છ તત્વોનું બનેલું છે, શરીર પણ કુદરતી કાનૂનથી ચાલે છે અને એના દ્વારા બનેલી બધી અવસ્થાઓ પણ કુદરતી રચના કહેવાય.
એટલે કુદરતી રચના છે, આત્મા સિવાય બાકી બધું જ કુદરતી રચના છે. અને જો એ કુદરતી રચના જોતા આપણને આવડે તો કુદરતની એક્ઝામમાં આપણે પાસ છીએ, ના જોતા આવડે તો ફેલ છીએ. એટલે આવું સરળ, સહજ અને સુગમ વિજ્ઞાન આપણને બધાને મળ્યું છે, એ આપણા બધાનું ઉત્કૃષ્ટ પ્રકારના પુણ્યનો યોગ છે. નહીતર આવું વિજ્ઞાન પંચમ આરામાં એટલે કે કળિયુગમાં હોય શકે જ નહીં. આ કળિયુગની અંદર તો સામાજિક જીવન, ધાર્મિક જીવન અને આધ્યાત્મિક જીવન બધામાં પરિશ્રમ, પરિશ્રમ ને પરિશ્રમ જ હોય, કારણ કે અનુભવી હોય નહીં એટલે પરિશ્રમના માર્ગ સિવાય બીજો કોઈ રસ્તો ના હોય. આ તો આ વિજ્ઞાન ખુલ્લું થયું તે આપણને બધાને લાભ મળ્યો. નહીતર આનું આ જ થાત અનાદિકાળથી પરિશ્રમનો મતલબ ક્રિયા ન કરવી તે નહીં, પરિશ્રમનો મતલબ ક્રિયા કરતા ભાવે કરવી એનું નામ પરિશ્રમ. અને ક્રિયા પ્રકૃતિ કરે છે, હું એનો ઓબ્ઝર્વર છું તો પરિશ્રમ નથી. આ સંપત્તિ, સાધનો, સંબંધો છે શરીર પાસે, એ પઝલ નથી, પણ એ મારા છે, બસ એ પઝલ છે. પ્રકૃતિને સુખ દુઃખ ભોગવવા પડે છે અથવા તો આ પ્રકૃતિ દ્વારા બીજાને સુખ દુઃખ ભોગવવા પડે છે એ પ્રશ્ન નથી, પણ સુખ દુઃખ હું ભોગવું છું, બીજાને સુખ દુઃખ હું આપું છું, બસ આ માન્યતા છે, એ અજ્ઞાન છે. અને એ અજ્ઞાનથી જ આપણે બધા બંધાયેલા હતા. આ બધું જ કુદરતી રચના છે. આપણી પ્રકૃતિ, વિશ્વની કોઈ પણ વ્યક્તિની પ્રકૃતિ અને બહાર દેખાતી કુદરત, આ બધું જ કુદરતી રચના છે. અને એ આપણે દિવસે દિવસે આપણા જ્ઞાન દર્શન દ્વારા સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શનના ઉપયોગથી દ્રષ્ટિ વર્ધમાન કરવાની છે, પરિપક્વ કરવાની છે, ઉદ્વગમન તરફ જવાનું છે, અને એટલું ડેવલપમેન્ટ વધારવું કે જેથી વિશ્વની કોઈ પણ રિલેટિવ સત્યની અસરોથી આપણે મુક્ત રહી શકીએ, આપણે ઓબ્ઝર્વરના લેવલે રહી શકીએ. અને શુદ્ધાત્મા પદમાં દ્રષ્ટિએ કરીને, જ્ઞાને કરીને સ્થિર રહી શકીએ. આવો આપણે સૌ ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે જેટલો પણ સમય બાકી છે એના દ્વારા જે કઈ બે ચાર વ્યક્તિઓના પ્રશ્નો હશે તે લઈએ. ફરીથી તમને બધાને ગુરુ પૂર્ણિમાની ખાસ શુભેચ્છા પાઠવું છું. ખૂબ ઉત્તમ પ્રકારની દશા પ્રાપ્ત કરો, અનુભવ દશા પ્રાપ્ત કરો, અજ્ઞાનને જળમૂળમાંથી ખલાસ કરી શકવાની તમને તમારી પાસે સામર્થ્ય પ્રાપ્ત થાય. અને આ જ આધ્યાત્મ વિજ્ઞાન વિશ્વના ફલક ઉપર આત્મવિશ્વાસ સાથે વ્યક્ત કરવાની પ્રત્યેક વ્યક્તિને, પ્રત્યેક સાયન્ટિસ્ટને, પ્રત્યેક મુમુક્ષુને, પ્રત્યેક જિજ્ઞાસુને કુદરત શક્તિ આપે એ જ અભ્યર્થના. જય સચ્ચિદાનંદ.